સ્ટાર્ટ વિથ ધી ટ્યુમર લાઇસિસ સિન્ડ્રોમ. ટ્યુમર લાઇસિસ સિન્ડ્રોમથી ચાલુ કરીએ, દેટ ઇઝ પહેલાં પોટેશિયમ અને ફોસ્ફેટ વધી જશે, હાઇપરયુરિસેમિયા, કેલ્શિયમ ઘટી જશે. ઓકે, દેટ ઇઝ પોટેશિયમ ફોસ્ફેટ વધશે, હાઇપરયુરિસેમિયા. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ ફોર ધ યુરેથ્રલ ટ્રોમા. યુરેથ્રલ ટ્રોમા માટે આપણે રેટ્રોગ્રેડ યુરેથ્રોગ્રામ કરીએ. ઓકે, પોસ્ટિયર યુરેથ્રલ વાલ્વ માટે વિયોડિંગ યુરેથ્રોગ્રામ કરીએ, જોઈએ. ઓકે, ઓરલ કેન્સર વાત કરીએ, મોસ્ટ કોમન સાઇટ ઓવરઓલ કે તો લેટરલ બોર્ડર ઓફ ધ ટંગની લેટરલ બોર્ડર, અને ઇન્ડિયામાં દેટ ઇઝ ચિંજવો બક્કલ સલ્કસ. ઓકે, પછી મોસ્ટ કોમન જીન મ્યુટેશન દેટ ઇઝ P53, ઓરલ કેન્સરમાં G53. ઓકે, સ્કેમસ સેલ કાર્સિનોમાં વાત કરીએ, હિસ્ટોપેથોલોજી આપણને કેરેટિન પર જોવા મળે, કેરેટિન પર. રિસ્ક ફેક્ટર શું છે ઓરલ કેન્સરના? દેટ ઇઝ સ્મોકિંગ, એલ્કોહોલ, બીટલ ક્વિડ, ઇમ્યુનોસપ્રેશન, સાપ ઇલ ફિટિંગ ડેન્ચર, ક્રોનિક ઇન્ફેક્શન દેટ ઇઝ ઓરોફેરિન્જિયલ સ્કેમસ સેલ વધારે મોર દેન ઓરલ. ઓકે, ઓરલ ફેરિન્જિયલ માટે ક્રોનિક ઇન્ફેક્શન, ઓકે, HPV એ વધારે હોય ઓરોફેરિન્જિયલમાં. સ્મોકિંગ, એલ્કોહોલ, બીટલ ક્વિડ, ઇમ્યુનોસપ્રેશન, સાપ ઇલ ફિટિંગ ડેન્ચર. ઓકે, EBV કેના આરે? તો નેઝોફેરિન્જિયલ આર એસોસિએટેડ. પ્રી મેલિગ્નન્ટ કઈ? રિસ્ક ફેક્ટર ફોર મેલિગ્નન્ટ ટ્રાન્સફર ઇન્ટુ પ્રી એક્ઝિસ્ટિંગ ડિસ્પ્લાસ્ટિક લીઝન કઈ? દેટ ઇઝ ફિમેલ સેક્સ એક રિસ્ક ફેક્ટર है, નોન સ્પોકર લીઝન સ્પેસિફિક. ઓકે, નોન સ્મોકર હોય, લીઝન સ્પેસિફિક હોય, એ રિસ્ક ફેક્ટર છે મેલિગ્નન્ટ ટ્રાન્સફોર્મેશન ઇન પ્રી એક્ઝિસ્ટિંગ ડિસ્પ્લાસ્ટિક લીઝનનું. ઓકે, સાઇઝ મોર દેન 200 મિલીમીટર ક્યુબ, મલ્ટિપલ, ઓકે, નોન હોમોજીનસ, અથવા સાઇટ લોઅર બોર્ડર ઓફ ટંગ અને ફ્લોર ઓફ માઉથ. ઓકે, લોઅર બોર્ડર ઓફ ટંગ અને ફ્લોર ઓફ માઉથમાં હોય, ઇટ ઇઝ સાઇટ છે અહીંયા લીઝન સ્પેસિફિક. તો એ રિસ્ક ફેક્ટર છે ફોર પ્રી મેલિગ્નન્ટ કન્ડિશન. રિસ્ક ફેક્ટર ફોર મેલિગ્નન્ટ ફિમેલ હોય, નોન સ્મોકર હોય, લીઝન સ્પેસિફિક, સાઇઝ મોર દેન 200 હોય, મલ્ટિપલ, લેટર બોર્ડર ઓફ ટંગ, ફ્લોર ઓફ માઉથ, નોન હોમોજીનસ. ડિસ્પ્લાસ્ટિક લીઝનની વાત કરીએ, લ્યુકેમિયા, ઇરેથ્રોપ્લેકિયા, સબમ્યુકોસ ફાઇબ્રોસિસ. ઓકે, લ્યુકોપ્લેકિયા વ્હાઇટ પેચ હોય, that cannot be rubbed off. Okay, increase risk of cancer by 3 to 5 times. Stop risk factor for oral cancer, biopsy confirmatory. And erythroplakia, that is red pit, increase risk of cancer 6 to 9 times. Most aggressive speckled. Okay, 3 to 5 times હોય, increase risk 6 to 9. This is erythroplakia. Okay, then chronic submucous fibrosis, hypersensitivity reaction to betel nuts, inadequate mouth opening due to fibrous deposition in oral cavity, intralesional triamcinolone. Okay, intralesional triamcinolone. Which antibody common to microscopic polyangiitis? That is એનકા પોઝિટિવ વાસ્ક્યુલાઇટીસ હોય તો એમાં આપણે જોવાનું, સી એનકા હોય તો વેગનર્સ, પી એનકા હોય NT-MPO, એમાં ઇઝનોફિલિયા મોર દેન 100 પોઝિટિવ હોય, મોર દેન 1000 તો ચર્કસ્ટોસ ના હોય માઇક્રોસ્કોપિક પોલિએન્જાઇટિસ. આ એક્સ્ટ્રા છે. અધર કન્ડિશન ઇન્ક્રીઝ રિસ્ક ઓફ મેલિગ્નન્સી, દેટ ઇઝ ક્રોનિક હાઇપરપ્લેઝિયા, ક્રોનિક હાઇપરપ્લાસ્ટિક કેન્ડિડિયાસિસ, ઓરલ લાઇકન અને સેકન્ડરી સિફિલિસ. ઓરલ લાઇકન પ્લેનસ, ઇન્ક્રીઝ રિસ્ક ઓફ મેલિગ્નન્સી, સેકન્ડરી સિફિલિસ. પ્લમર વિન્સન સિન્ડ્રોમ, ઓલ્સો નોન એઝ પીટરસન કેલી બ્રાઉન, સિડ્રોપેનિક ડિસ્ફેજિયા, સીન પેરીમેનોપોઝલ વુમનમાં જોવા મળે. પીટરસન કેલી બ્રાઉન, પ્લમર વિન્સન. એમાં શું? આયરન ડેફિશિયન્સી એનિમિયા, કોલોનાઇકિયા, એંગ્લોસ્ટોમેટાઇટિસ, પોસ્ટ ક્રિકોઇડ વેવ ઓર અપર ઇસોફેજિયલ વેવ. ઇન્ક્રીઝ રિસ્ક ડ્યુ ટુ વેબ્સ. ઓકે, ઇન્ક્રીઝ રિસ્ક ડ્યુ ટુ વેબ્સ, દેટ ઇઝ શું વધે? સ્ક્વેમસ સેલ કેન્સર ઓફ ધ ઇસોફેગસ, હાઇપોફેરિન્જિયલ કેન્સર. ઓકે, સ્ક્વેમસ સેલ કેન્સર ઓફ ઇસોફેગસ, હાઇપોફેરિન્જિયલ કેન્સરનું રિસ્ક વધે. ઓકે, નોટ ઓરલ કેન્ડિડિયાસી હોય, વ્હાઇટ પેચ કેન બી રબ્ડ ઓફ. ઓકે, લીવ રેડિશ બોર્ડર. ઇન્વેસ્ટિગેશન કહીએ તો એજ અને વેજ બાયોપ્સી, સેન્ટ્રલ અવોઇડેડ ડ્યુ ટુ નેક્રોટિક ટિશ્યુ. પેટર્ન ઓફ ઇન્વેઝન, ઓકે, જે ડેપ્થ ઓફ ઇન્વેઝન હોય પ્રોગ્નોસ્ટિક ફેક્ટર. ઓકે, ડેપ્થ ઓફ ઇન્વેઝન ઇઝ પ્રોગ્નોસ્ટિક ફેક્ટર. ટ્યુમર થિકનેસ છે. ઓકે, આ સ્ટેજિંગ છે તો નથી કરવું. મોસ્ટ કોમન સાઇટ ફોર ડિસ્ટન્ટ મેન્ટેનન્સ લંગ જોઇન્ટ, ક્લિનિકલ એક્સટર્નલ એક્સટેન્શન, મેટિંગ અને સ્કિન ફિક્સિટી. ઓકે, ટ્રીટમેન્ટ વાત કરીએ ઓરલ કેન્સરની તો સર્જરી કરી, વાઇડ લોકલ એક્સિઝન 0.5 સેન્ટીમીટર માર્જિન, મેન્ડિબ્યુલર રિસેક્શન ઇફ ઇન્વોલ્વ, નેક ડાયસેક્શન, લિમ્ફ નોડ ક્લિયરન્સ, કમાન્ડો પ્રોસિજર ફોલોડ બાય રિકન્સ્ટ્રક્શન, કીમોથેરાપી, રેડિયોથેરાપી. ઓકે, તો ઇન્સિઝન આપશું મોડિફાઈડ સ્કોબિંગર ઇન્સિઝન, મોડિફાઈડ રેડિકલ નેક ડાયસેક્શન. તો રેડિકલ હોય ગિવન બાય ક્રાઇલે આપ્યું હતું, ગિવન બાય ક્રાઇલ. ઓકે, ક્રાઇલ. અને એમાં શું લેવલ 1 to 5 લિમ્ફ નોડ અને 3 એક્સ્ટ્રા લિમ્ફેટિક સ્ટ્રક્ચર હોય, પ્લસ સબએન્ડિબ્યુલર ગ્લેન્ડ અને ટેલ ઓફ પેરોટિડ. કયા? તો સ્ટર્નોક્લેડો માસ્ટોઇડ મસલ. ઓકે, સ્ટર્નોક્લેડો માસ્ટો મસલ, ઇન્ટરનલ જ્યુગ્યુલર વેઇન, સ્પાઇનલ એસેસરી. હવે આમાં મોડિફાઈડ 1 to 3, એમાં પહેલાં 9ને બચાવશું, પછી વેઇનને, અને પછી ઓલ 3 ઓકે, ફંક્શનલ નેક ડિસેક્શન, 1 to 5 લિમ્ફ નોડ, 1 એક્સ્ટ્રા લિમ્ફેટિક સ્ટ્રક્ચર સેવડ. ઓકે, એક સેવ કરશું પહેલામાં, પછી બીજા 2, પછી 3 સબએન્ડિબ્યુલર ગ્લેન્ડ, ટેલ ઓફ પેરોટિડ રિમ કરશું. સેન્ટ્રલ છે લેવલ સી કે ડેલ્ફિયન. ઓકે, સેન્ટ્રલ નેક ડાયસેક્શન, દેટ ઇઝ લેવલ 6 ડેલ્ફિયન. અને સુપ્રા ઓમોહાયોડ તો 1 to 3, એક્સટેન્ડેડ સુપ્રા ઓમોહાયોડ, દેટ ઇઝ 1 2 3 4.
ઓકે 1 2 3 4. તો સુપ્રા ઓમોહાયોઇડ કે તો 1 2 3. એક્સટેન્ડેડ સુપ્રા ઓમોહાયોઇડ તો 1 2 3 4. ઓકે T1 T2 લીઝન હોય. T1 T2 તેમાં સેન્ટિનલ લિમ્ફ નોડ બાયોપ્સી કરશું. પ્રોફાઇલેક્ટિક નેક ડાયસેક્શન સુપ્રા ઓમોહાયોઇડ. ઓકે પ્રોફાઇલેક્ટિક નેક ડાયસેક્શન સુપ્રા ઓમોહાયોઇડ. ઓકે બેટર પ્રોગ્નોસિસ. ઓકે પછી આ શું મોડિફાઈડ સ્કોબિયર ઇન્સિજન. આ કીધું તો હમણાં જ ઇન્સિજન કહ્યું. ધીસ ઇઝ મોડિફાઈડ સ્કોબિયર ઇન્સિજન. આ જોયું તો નેક ડાયસેક્શનમાં ઇન્સિજન આ લેશે મોડિફાઈડ. ઓકે પોસ્ટ MRND2 MRND3. ઓકે MRND3 એટલે ઓલ 3 સેવ્ડ. ઓકે ઇન્ટ્રા ઓપરેટિવ ફિલ્ડ છે. આ દેખાય ધીસ હાઇપોગ્લોસલ નર્વ, ધીસ ઇન્ટરનલ જ્યુગ્યુલર વેન્સ, સ્ટર્નોક્લેઇડોમસ્ટલ દેખાય, સ્પાઇનલ એસેસરી નર્વ, અંસા સર્વાઇકાલિસ. આ ઓકે સો કોમ્પ્લિકેશન શું? હેમરેજ, કેરોટિડ આર્ટરી બ્લોઆઉટ, મેક્સિમમ મોર્ટાલિટી કેરોટિડ આર્ટરી બ્લોઆઉટ થાય તો. નર્વ ઇન્જરી કે તો માર્જિનલ મેન્ડિબ્યુલર નર્વ, રેમસ મેન્ડિબ્યુલારિસ, માર્જિનલ મેન્ડિબ્યુલર રેમસ મેન્ડિબ્યુલારિસ. ઓકે કોર્સ ગ્રુપિંગ ઓફ એંગલ ઓફ માઉથ, પ્રિવેન્શન ઇન્સિજન શુડ બી 2 finger blade below the મેન્ડિબલના 2 finger blade below the mandible. સ્પાઇનલ એસેસરી નર્વ એ ડેમેજ થાય તો શોલ્ડર ડિસ્ફંક્શન. ઓકે mucus retention is there is blockage of the minor salivary gland, management excision. Mucus retention, minor salivary gland, excision. Renula તો extravasation cyst અને marsupialization કરશું. REM extravasation cyst of sublingual side floor of mouth માં થાય. Brilliantly translucent and fluctuant cyst plus management શું હોય? that is cyst plus sublingual salivary gland excision, best treatment. Okay surgical complication, most common injured structure that is submandibular duct is most common injured, and most common nerve injury lingual nerve. Okay a plunging granula that is mucus retention cyst, sublingual submandibular gland, management excision of intraoral swelling નો excision કરશી plus neck swelling aspiration. Okay પછી parotid abscess that is immunocompromised patient, painful swelling plus fever on lateral parotid region, management incision plus drainage, avoid facial nerve injury. This is Stepney bone cyst, mandibular cyst, the most common site of ectopic salivary tissue. Okay then this is recurrent parotitis in childhood. That is rapid swelling of both the glands. Okay rapid swelling થશે both the gland નું, aggravated by chewing, symptom for 1 week followed by quiescent period. એજ 3 થી 6 વર્ષમાં થાય ને એક્સ્ટ્રેમા સ્નોસ્ટોમ અપિયરન્સ દેખાય છે અને ટ્રીટમેન્ટ લોંગ કોર્સ ઓફ એન્ટીબાયોટિક પ્લસ રિકરન્ટ એન્ડોસ્કોપિક વોસાઇટ. ઓકે સ્નોસ્ટોમ અપિયરન્સ દેખાય દેટ ઇઝ લોંગ કોર્સ ઓફ એન્ટીબાયોટિક પ્લસ રિપીટેડ એન્ડોસ્કોપિક વોસઆઉટ. ઓકે સિમ્ટમ ફોર 1 week followed by quiescent period, એજ 3 થી 6 વર્ષ, રેપિડ સ્વેલિંગ ઓફ both the glands aggravated by chewing, silolithiasis that is submandibular then parotid. Okay submandibular then more than parotid, that is silolithiasis. Composition calcium phosphate. Okay calcium phosphate in composition and a clinical feature postprandial painful neck swelling. Okay investigation of NCCT એમાં કરશું. endoscopic management એ ફેલ થશે તો duct sitting, ફેલ થશે તો excision. Okay endoscopic management ફેલ થશે તો duct slitting અને ના થાય તો excision. Okay this is malignant tumor that is mucoepidermoid carcinoma. Okay mucoepidermoid carcinoma, adenoid cystic carcinoma and carcinoma ex pleomorphic adenoma or mixed malignant tumor. તો mucoepidermoid, adenoid cystic second most common parotid tumor. એમાં perinural invasive હશે, extreme painful, increase recurrent rates. Okay recurrence rate વધારે, extreme painful, adenoid cystic. Okay પછી mucoepidermoid. ત્રીજું હતું carcinoma ex pleomorphic, એ શું malignant transformation of pleomorphic adenoma. અને સાઇન ઓફ મેલિગ્નન્ટ ચેન્જ કયા? કાર્સિનોમા એક્સ પ્લિયોમોર્ફિક એડિનોમા. રેપિડ ઇન્ક્રીઝ સાઇઝ, પેઇનલેસ ટુ પેઇનફુલ ડ્યુ ટુ કેપ્સ્યુલર સ્ટ્રેચિંગ, અલ્સરેશન થઈ જશે, ફેશિયલ નવી ઇન્વોલ્વમેન્ટ થઈ જશે, લિમ્ફ નોડ એનલાર્જમેન્ટ થઈ જશે એટલે. ઓકે ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ FNAC મેનેજમેન્ટ સર્જરી ફોલોડ બાય રેડિયોથેરાપી. તો મેલિગ્નન્ટ કયા? મ્યુકોઇપિડર્મોઇડ, એડિનોઇડ સિસ્ટિક અને કાર્સિનોમા એક્સ પ્લિયોમોર્ફિક એડિનોમા મિક્સ મેલિગ્નન્ટ. ઓકે ટ્રીટમેન્ટ શું કરશું? માર્જિન રાખ 0.5, ઇલેક્ટિવ સુપ્રાઓમોઇડ નેક ડિસેક્શન 3 થી 3/4 ટ્યુમર હોય એન્ડ હાઈ ગ્રેડ ટ્યુમરમાં ઇલેક્ટિવ સુપ્રાઓમોઇડ, અને એડજીવન્ટ રેડિયોથેરાપી સ્ટેજ 3-4 હાઈ ગ્રેડ અને પોઝિટિવ માર્જિન હોય. ઓકે આવી રીતે હોય તો, અથવા પેરીન્યુરલ ઇન્વેઝિવ લિમ્ફોવાસ્ક્યુલર ઇન્વેઝન અને એક્સ્ટ્રાનોડલ એક્સટેન્શન હોય તો. ઓકે હવે પેરોટિડોક્ટોમી હોય, પેરોટિડને હટાવશું, દેટ ઇઝ લેઝી એસ ઇન્સિઝન અને મોડિફાઈડ બ્લેર ઇન્સિઝન. કયો? લેઝી એસ ઇન્સિઝન, મોડિફાઈડ બ્લેર. ટાઈપ કયો? સુપરફિશિયલ ટોટલ. એમાં સુપરફિશિયલ પ્લસ ડીપ લોબ ઇનવુડ. ઓકે સુપરફિશિયલ અને ટોટલ એમાં બંને. હવે કન્ઝર્વેટિવ કરશું, ફેશિયલ નર્વ સ્પેડ, રેડિકલ ફેશિયલ નર્વ રિમૂવડ અને કેબલ ગ્રાફ્ટ. ઓકે કેબલ ગ્રાફ્ટ કેમાં લેશું? દેટ ઇઝ સુરલ ઓફ મોર દેન ગ્રેટ ઓરિક્યુલર નર્વ. ઓકે ફ્લેપ રિકન્સ્ટ્રક્શનની વાત કરીએ, ઇમ્પોર્ટન્ટ છે. દેટ ઇઝ કયા ફ્લેપ? દેટ ઇઝ ડેલ્ટો પેક્ટોરલ ફ્લેપ, પેક્ટોરલિસ મેજર માયોક્યુટેનિયસ ફ્લેપ, પછી રિકરન્ટ આર્ટિફોરમ ફ્લેપ અને ફ્રી ફિબ્યુલર. ઓકે
pectoralis major myocutaneous flap, that is most common use for head and neck. Head and neck to pectoralis myocutaneous flap, this pectoralis myocutaneous. Radial artery forearm flap, radial artery forearm flap, that is most common use. Free flap plus most versatile. Okay, Allen test done prior, Allen test કરશું, but most common use free flap. Most common use free flap plus most versatile. Okay, most versatile. Okay, then this is mandibular reconstruction માટે free fibular flap. Okay, free fibular mandibular reconstruction. Adjuvant therapy. Okay, adjuvant therapy indication or high risk feature હોય તો ઓકે હાઈ રિસ્ક ફીચર હોય તો એડજુવન્ટ થેરપી આપશું. ઓકે, મેજર એક્સ્ટ્રા નોડલ એક્સટેન્શન માર્જિન ઇન્વોલ્ડ. ઓકે, એ માઇનર ક્લોઝ માર્જિન હોય, મલ્ટિપલ નોડ ઇન્વોલ્વ હોય, લાર્જેસ્ટ નોડ મોર દેન 3 સેન્ટીમીટર હોય, લિમ્ફોવાસ્ક્યુલર ઇન્વેઝન હોય, પેરીન્યુરલ ઇન્વેઝન હોય તો T3-T4 હોય તો. ઓકે, તો એડજુવન્ટ થેરપી હાઈ રિસ્ક ફીચરમાં જ આપશું. એક્સ્ટ્રા નોડલ એક્સટેન્શન અથવા માર્જિન ઇન્વોલ્વ હોય અને આપણે માઇનરમાં ક્લોઝ માર્જિન, મલ્ટિપલ લોડ હોય, લાર્જેસ્ટ નોડ મોર દેન 3 સેન્ટીમીટર, લિમ્ફોવાસ્ક્યુલર ઇન્વેઝન, પેરીન્યુરલ અને T3-T4 તો આપણે એડજુવન્ટ થેરપી આપશું. ઓકે, મોડાલિટીઝ કઈ? રેડિયોથેરપી ઇફ મેજર પ્લસ 2 માઇનર ફીચર. ઓકે, તો એક મેજર હોય અને 2 માઇનર હોય તો રેડિયોથેરપી. ઓકે, આ હાઈ રિસ્ક ફીચરમાં રેડિયોથેરપી. કોન્કરન્ટ કિમો રેડિયેશન ક્યારે આપશું? સિસ્પ્લાટિન બેઝ રેઝિમ હાઈ રિસ્ક પેશન્ટમાં સિસ્પ્લાટિન બેઝ રેઝિમેન આપશું હાઈ રિસ્કમાં. અને ઇમ્યુનોથેરપી PD-L1 ઇનિબિટર રિકરન્ટ અને મેટાસ્ટેટિક હોય તો આમાં બધી વસ્તુમાં છે. રિકરન્ટ હોય તો 1 મેજર 2 માઇનર. ઓકે, કિમોથેરપી સિસ્પ્લાટિન બેઝડ અને ઇમ્યુનોથેરપી PD-L1 ઇનિબિટર રિકરન્ટ મેટાસ્ટેટિક હોય તો. ઓકે, પછી સલાઇવરી ગ્લેન્ડ ટ્યુમર આવી ગયું. સલાઇવરી ગ્લેન્ડ ટ્યુમર. ઓકે, તો બિનાઇન ટ્યુમર કયા? ઓકે, બિનાઇન ટ્યુમર દેટ ઇઝ પેરોટિડ મોર દેન સબમેન્ડિબ્યુલર સબલિંગ્યુઅલ માઇનર. તો પેરોટિડ સબમેન્ડિબ્યુલર સબલિંગ્યુઅલ માઇનર. મેલિગ્નેન્ટ ટ્યુમર હોય, મેલિગ્નેન્ટ. ઓકે, એ માઇનર વધારે હોય. ઓકે, સબલિંગ્યુઅલ વધારે, સબમેન્ડિબ્યુલર પેરોટિડ. તો એક્ઝેક્ટ ઉલટું. તો ધીસ ઇઝ બિનાઇન આમ જશે અને મેલિગ્નેન્ટ આમ આવશે. ઓકે, ઊંધું કરી દેવાનું. એક યાદ રાખો, બિનાઇન પેરોટિડ સબમેન્ડિબ્યુલર સબલિંગ્યુઅલ માઇનર આગળથી ઊંધું કરી દઈશું. ઓકે, મિલાન સિસ્ટમ ફોર રિપોર્ટિંગ સલાઇવરી ગ્લેન્ડ. મિલાન સિસ્ટમ તો નોન ડાયગ્નોસ્ટિક, નોન નિયોપ્લાસ્ટિક, ATP ઓફ અનડિટર્મિનેટ સિગ્નિફિકન્સ. પછી 4માં AB બિનાઇન નિયોપ્લાઝમ અને સમ્પ સલાઇવરી ગ્લેન્ડ નિયોપ્લાઝમ અનસર્ટેન મેલિગ્નેન્ટ પોટેન્શિયલ, સસ્પિઝન ઓફ મેલિગ્નન્સી મેલિગ્નેન્ટ. તો 1-2 નોન ડાયગ્નોસ્ટિક, નોન નિયોપ્લાસ્ટિક. તો એમાં પહેલામાં કરશું રિપીટ FNAC ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ વિથ અલ્ટ્રાસાઉન્ડ ગાઈડન્સ. તો 1માં નોન ડાયગ્નોસ્ટિક, રિપીટ FNAC વિથ અલ્ટ્રાસાઉન્ડ ગાઈડન્સ, નોન નિયોપ્લાસ્ટિક ફોલોઅપ. પછી ત્રીજામાં ATP ઓફ અનડિટર્મિનેટમાં રિપીટ FNAC. પછી બિનાઇન નિયોપ્લાઝમ સર્જરી ફોલોઅપ. પછી સમ્પ હોય દેટ ઇઝ 4A 4Bમાં કન્ઝર્વેટિવ અને સસ્પિઝન સર્જરી ડિપેન્ડ ઓન એક્સટેન્ટ. ઓકે, તો નોન ડાયગ્નોસ્ટિક કીધું, નોન નિયોપ્લાસ્ટિક, ATP ઓફ અનડિટર્મિનેટ સિગ્નિફિકન્સ, બિનાઇન નિયોપ્લાઝમ, સમ્પ દેટ ઇઝ સલાઇવરી ગ્લેન્ડ નિયોપ્લાઝમ ઓફ મેલિગ્નેન્ટ પોટેન્શિયલ અને સસ્પિઝન ઓફ મેલિગ્નન્સી મેલિગ્નેન્ટ. ઓકે, ધીસ ઇઝ મિલાન સિસ્ટમ. ઓકે, મિલાન સિસ્ટમ ફોર રિપોર્ટિંગ સલાઇવરી ગ્લેન્ડ. પેરોટિડ 90% બિનાઇન હોય. ઓકે, 90% ઇઝ બિનાઇન. અને ક્લિનિકલ ફીચર્સ હોય, લેટરલ ફેશિયલ સ્વેલિંગ લિફ્ટ ધ ઇયર લોબિલ અને ઇફ ડીપ લોબ એ એનલાર્જ. ઓકે, ડીપ લોબ એ થઈ જાય તો ટોન્સિલર પોસાને હોય, મીડિયલી પુશ થઈ જાય. ઓકે, ટોન્સિલર પોસા મોસ્ટ કોમન ટ્યુમર કયો? પેરોટિડ મોસ્ટ કોમન દેટ ઇઝ પ્લિયોમોર્ફિક અને મોસ્ટ કોમન મેલિગ્નેન્ટ ઇઝ મ્યુકોઇપિડર્મોઇડ. પ્લિયોમોર્ફિક એડિનોમા અને મ્યુકોઇપિડર્મોઇડ કાર્સિનોમા. ઓકે, તો પ્લિયોમોર્ફિક એન્ડ મોસ્ટ કોમન તો ચાલો ભણી રહ્યા બિનાઇનમાં. અને બીજું એક છે દેટ ઇઝ વાર્થિન ટ્યુમર. વાર્થિન તો પ્લિયોમોર્ફિક એડિનોમા દેટ ઇઝ બિનાઇન છે, સ્લો ગ્રોઈંગ, associated with the plague 1 gene mutation, plague 1. ઓકે, સુપરફિશિયલ લોબ ઇન્વોલ્વ થાય, FNAC ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ, ઇમેજિંગ CT MRI, ટ્રીટમેન્ટ સુપરફિશિયલ પેરોટિડેક્ટોમી અને ટ્રાઇફેજિક ટ્યુમર વિથ ઇપિથેલિયલ સેલ ઇન મિક્સોઇડ બેકગ્રાઉન્ડ. ઓકે, ઇપિથેલિયલ સેલ ઇન મિક્સોઇડ બેકગ્રાઉન્ડ અને કોમ્પ્લિકેશન શું છે? કાર્સિનોમા, એક્સપ્લિયોમોર્ફિક એડિનોમા, મેલિગ્નેન્ટ ટ્રાન્સફોર્મેશન. વાર્થિનની વાત કરીએ, સેકન્ડ તો ફર્સ્ટ હતું તો સેકન્ડ મોસ્ટ કોમન, મોસ્ટલી બાયલેટરલ, મેલમાં વધારો. સુપરફિશિયલ લોબ આમાં ઇન્વોલ્ડ હશે. FNAC ઇન્વેસ્ટિગેશન ઓફ સુપરફિશિયલ પેરોટિડેક્ટોમી કરશે. 2 લેયર ઓફ ધ સેલ્સ. ઓકે, 2 લેયર હશે. 2 લેયર ઓફ સેલ્સ, માઇટોકોન્ડ્રિયા રીચ હશે, લિમ્ફોસાઇટિક ઇન્ફિલ્ટ્રેશન. ઓકે, તો સેકન્ડ મોસ્ટ કોમન, મોસ્ટલી બાયલેટરલ, મેલ મોર દેન ફિમેલ. સુપરફિશિયલ લોબ FNAC કરશું, આમાં ઇમેજિંગ CT, સુપરફિશિયલ પેરોટિડેક્ટોમી અને આમાં હશે કાર્સિનોમા, એક્સપ્લિયોમોર્ફિક એડિનોમા. કોમ્પ્લિકેશન વાત કરીએ શું થઈ જાય? પેરોટિડનું ટ્યુમર થઈ જશે, હેમરેજ થઈ જશે. ઓકે, હેમરેજ થઈ જશે. આપણે કરશું એટલે સર્જરી કરશું તો હેમરેજ પછી નર્વ ઇન્જરી થશે. દેર ઇઝ ફેશિયલ નર્વ, ગ્રેટર ઓરિક્યુલર નર્વ, એનેસ્થેસિયા ઓફ બિયર્ડ રીજન, માર્જિનલ મેન્ડિબ્યુલર બ્રાન્ચ, મોર સર્વાઇકલ બ્રાન્ચ, ડ્રોપિંગ ઓફ ધ એંગલ ઓફ માઉથ, પેરોટિડનું ફિસ્યુલા બની જશે, ફ્રેશ સિઝનોપ થઈ જશે. દેર ઇઝ ગસ્ટેટર ઇઝ સ્વેટિંગ ATNના લીધે,
પોસ્ટ ગેંગ્લિયોનિક પેરાસિમ્પેથેટિક ફાઇબર સપ્લાય ધ સ્કિન ગ્લેન્ડ અને સ્વેટિંગ ઓવર પેરોટિડ રીજન. ઓકે, કયા? પોસ્ટ ગેંગ્લિયોનિક પેરાસિમ્પેથેટિક ફાઇબર સ્કિનને સપ્લાય કરશે સ્વેટિંગ ઓવર પેરોટિડ રીજન. ઓકે, તો હેમરેજ નર્વ ઇન્જરી અને નર્વ ઇન્જરી, હેમરેજ, ફેશિયલ નર્વ, ગ્રેટર ઓરિક્યુલર એનેસ્થેસિયા બિયર્ડ રીજન, માર્જિન મેન્ડિબ્યુલર, મોર ધેન સર્વાઇકલ બ્રાન્ચ, રૂપિંગ ઓફ એંગલ ઓફ માઉથ, પેરોટિડ ફિસ્યુલા, ફ્રે સિન્ડ્રોમ. ઓકે, અને એટીએન માટે આપણે કયા કયા કરશું? તો એટીએન હશે તો એના માટે આપણે સ્ટાર્ચ આયોડિન ટેસ્ટ કરશું. ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ તો ટિમ્પેનિક ન્યુરોટોમી, ફર્સ્ટ લાઇન બોટોક્સ અને એન્ટીપર્સ્પિરન્ટ. તો ફર્સ્ટ લાઇન કે તો બોટોક્સ છે અને એન્ટીપર્સ્પિરન્ટ. ગોલ્ડ સ્ટાન્ડર્ડ કે તો ટિમ્પેનિક ન્યુરોટોમી. બાકી પ્રિવેન્શનમાં સ્ટર્નોક્લેડોમાસ્ટોઇડ ફ્લેપ ઓર ડાયગેસ્ટિક મસલ ફ્લેપ ટુ કવર પેરોટિડ બ્લેડ. ઓકે, અને આમાં જોઈએ સ્વીટ પ્રેઝન્ટ, સ્ટાર્ચ ટર્ન બ્લુ. ઓકે, સ્ટાર્ચ ટર્ન બ્લુ, સ્વીટ પ્રેઝન્ટ. ઓકે, હવે સબમેન્ડિબ્યુલર વાત કરીએ. પેરોટિડ હતું, હવે સબમેન્ડિબ્યુલર ટ્યુમર. એમાં શું? એમાં મોસ્ટ કોમન કયો? દેટ ઇઝ પ્લિયોમોર્ફિક એડિનોમા. જબકી પેરોટિડમાં મોસ્ટ કોમન કયો હતો? એમાં હતો પ્લિયોમોર્ફિક એડિનોમા. આમાં કયો પ્લિયોમોર્ફિક એડિનોમા? મોસ્ટ કોમન મેલિગ્નેન્ટ. તો આમાં બદલાઈ જશે. ઓલા મ્યુકોઇપિડરમાં હતો, આમાં એડિનોઇડ સિસ્ટિક. ઓકે, આમાં એડિનોઇડ સિસ્ટિક કાર્સિનોમા. પછી ઓન એક્ઝામિનેશન બાય મેન્યુઅલ પાલ્પેશન, સબમેન્ડિબ્યુલર ગ્લેન્ડ હોય એ પાલ્પેબલ હશે. સબમેન્ડિબ્યુલર લિમ્ફ નોડ નોટ પાલ્પેબલ. ઓકે, બાય મેન્યુઅલમાં ડાયગ્નોસિસ એફએનએસિસ ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ અને સબમેન્ડિબ્યુલર રિસેક્શન કરશું. ઓકે, સબમેન્ડિબ્યુલર રિસેક્શન કોમ્પ્લિકેશન શું હશે? એક્સિજનના, હેમરેજ, નર્વ ઇન્જરી, ઇન્જરી ટુ અધર સ્ટ્રક્ચર. ઓકે, નર્વ ઇન્જરી કે દેટ ઇઝ માર્જિન મેન્ડિબ્યુલર મોસ્ટ કોમન, લિંગ્યુઅલ, હાઇપોગ્લોસલ નર્વ અને ફેશિયલ વેઇન, એન્ટી ફેશિયલ વેઇન, ફેશિયલ આર્ટરી. અને આવી રીતે દિસ બાઉપિનિયલ પાલ્પેશન. ઓકે, હવે સબલિંગ્યુઅલ વાત કરીએ અને પછી માઇનર. તો મોસ્ટ કોમન ટ્યુમર સબલિંગ્યુઅલ કઈ? તો એડિનોઇડ સિસ્ટિક. આમાં તો એડિનોઇડ સિસ્ટિક જ છે. ઓકે, ઓલામાં મેલિગ્નેન્ટ હતું સબમેન્ડિબ્યુલર. આ મોસ્ટ કોમન આ જ છે. માઇનરમાં મોસ્ટ કોમન કે તો એડિનોઇડ સિસ્ટિક. ઓકે, આ જ છે બધા ત્રણેયમાં. અને મોસ્ટ કોમન સાઇટ કે તો હાર્ડ પેલેટ, માઇનરમાં હાર્ડ પેલેટ. ઓકે, નેક્સ્ટ સ્વેલિંગની વાત કરીએ. ધીસ ઇઝ અ ડર્મોઇડ સિસ્ટ દેખાય. ડર્મોઇડ સિસ્ટ. ઓકે, ફોર્મ એટ ધ લાઇન ઓફ એમ્બ્રિયોનિક ફ્યુઝન. લાઇન ઓફ એમ્બ્રિયો ફ્યુઝન. ક્લિનિકલ સાઇટ કે પોસ્ટ ઓરિક્યુલર outer canthus of the eye. On examination, fluctuant swelling, imaging done prior to surgery to rule out intracranial extension. ઓકે, પછી મેનેજમેન્ટ તો સર્જરી જ કરશું આનું. પછી અહીંયા ધીસ ઇઝ કોલ્ડ એપ્સેસ. ઓકે, કોલ્ડ એપ્સેસ. આ દેખાય કોલ્ડ એપ્સેસ. કોલાસ્ટેરો કોલ્ડ એપ્સેસ. ઇટ ઇઝ ટ્યુબરક્યુલર સર્વાઇકલ લિમ્ફ નોડ. ઓકે, ટ્યુબરક્યુલર સર્વાઇકલ લિમ્ફ નોડ. કોલ્ડ એપ્સેસ, કોલ્ડ સ્ટડ, કોલાર એપ્સેસ. એન્ટી ગ્રેવિટી એસ્પિરેશન, અવોઇડ ડિપેન્ડન્ટ એસ્પિરેશન ટુ પ્રિવેન્ટ સાઇનસ ચાર્જિંગ पे लगाओ. ફોર્મેશન. ઓકે, શું કરશું? અવોઇડ ડિપેન્ડન્ટ એસ્પિરેશન. ઓકે, ટુ અવોઇડ ટુ પ્રિવેન્ટ સાઇનસ અને ફિસ્યુલા ફોર્મેશન. ઓકે, ઓકે, 3 આ વૈદા પછી ડાયરેક્ટ ઓલું સ્ટાર્ટ કરી દેશું. ઓકે, સો ક્લિયર સેલ રિનલ સેલ કેન્સર હોય મોસ્ટ કોમન ટાઈપ છે. ઓકે, રિનલ સેલ ક્લિયર સેલ મોસ્ટ કોમન ટાઈપ છે. યલો વ્હાઇટ હેમરેજિક ગ્રોસ અપીરન્સ હોય, ક્લિયર સેલ હોય વિથ અબન્ડન્ટ લિપિડ ગ્લાયકોજન એસોસિએટેડ મોનિપેલિન્ડેજિન ડિફેક્ટ. પછી બીજું પેપેલેરી, ક્રોમોફોબ, યુનિફોર્મ સોલ સેલ અને સાર્કોમેટોઇડ સ્પિન્ડલ સેલ. અને ક્રોમોફોબમાં પ્લાન્ટ લાઇક સેલ હોય. ક્રોમોફોબમાં પ્લાન્ટ લાઇક સેલ હોય. આમાં યલો વ્હાઇટ હેમરેજિક ગ્રોસ અપીરન્સ મોસ્ટ કોમન VHL હોય અને અબન્ડન્ટ લિપિડ ગ્લાયકોજન. પછી આ એક કોલા 3A1 હોય, વાસ્ક્યુલર એહેલર ડેન્લો છે. કોલા 3A1, કોલા 5A1, 5A2, કોલા A1, કોલ 1A1. ઓકે, કોલ 1A1, કોલ 5A1, કોલ 5A2, કોલ 1A1 હોય, ક્લાસિકલ એહેલર ડેન્લોસ. વાસ્ક્યુલર કે તો કોલ 3A1. હવે ટેનાસિન XB. ઓકે, ટેનાસિન XB, TNXB, ક્લાસિકલ લાઇક ડેન્લોસ સિન્ડ્રોમ. ક્લાસિકલ લાઇક હોય ટેનાસિન XB, ક્લાસિકલ લાઇક હોય. મોસ્ટ કોમન સાઇટ ઓફ ટ્રોમેટિક એન્યુરિઝમ ઓફ એરોટા. ઓકે, descending thoracic aorta. Okay, the descending thoracic aorta is the most common site for the traumatic aneurysm. Most common location of aneurysm to infrarenal aorta. Okay, most common location of the aortic aneurysm કે તો infrarenal aorta. traumatic aneurysm ની most common site કે that is descending aorta. ઓકે, વિપલમાં આપણે શું પેનિક્રેટિયો જેજિનોસ્ટોમી આપણે PhD કરીએ પણ એ બી હોય છે ને આ બી હોય છે, તો આ યાદ રાખો. દેટ વિપલમાં પેનિક્રિયાટિકો જેજિનોસ્ટોમી. ઓકે, પછી કોલેડોકો જેજિનોસ્ટોમી અને ગેસ્ટ્રો જેજિનોસ્ટોમી. ઓકે, PCGA યાદ રાખવું પડે. પેનેક્રિયો જેજિનોસ્ટોમી. ઓકે, પછી કોલેડોકો જેજિનોસ્ટોમી, ગેસ્ટ્રો જેજિનોસ્ટોમી. ઓકે, કોલેડોકો ગેસ્ટ્રો પેનેક્રિયાટિકો. પછી ઇન્ટ્રા એબડોમિનલ પ્રેશર. હા, ઓકે, 12 થી 15 1, બીજું હોય તો 16 થી 20, ત્રીજું હોય તો 21 થી 25 એસોસિએટેડ વિથ હાઇપોક્સિયા ARDS અને 4 મોર ધેન 25. એબડોમિનલ કમ્પાર્ટમેન્ટ ક્યારે મોર ધેન 20 હોય, એટલે મોર ધેન 20 અને 2 થી ઉપર આવે દેટ ઇઝ એબડોમિનલ કમ્પાર્ટમેન્ટ. ઓકે, અને થર્ડ દેટ ઇઝ હાઇપોક્સિયા ARDS આર 21 થી 25. 12 થી 15, 16 થી 20, 20 થી 25, મોર ધેન 25. ઓકે, બેઝ ઓફ અપેન્ડિક્સ હોય, કન્ફ્લુએન્સ ઓફ 3 ટીનિયા
કોલાય ઓફ ધ સિકમ યસ. રેક્ટલ કેન્સર હોય પ્રોક્સિમલ 5, ડિસ્ટલ 2, રેડિયલ 5 સેન્ટીમીટર. પ્રોક્સિમલ રેક્ટલ કેન્સરમાં પ્રોક્સિમલ 5 હશે, ડિસ્ટલ 2 અને રેડિયલ 5. ઓકે, રેડિયલ એ 5. બિલહેમિયા, ઓકે, બિલહેમિયા that is bile flow in the blood stream, confirm diagnosis ERCP. બ્લડ સ્ટ્રીમમાં બાઇલ થઈ જાય, ઓકે, બાઇલ ઇન ધ બ્લડ સ્ટ્રીમ, ઓકે, દેટ ઇઝ બિલહેમિયા. એના માટે બિલહેમિયા માટે ERCP કરશું. ઓકે, ધીસ ઇઝ. પછી હર્નિયા પ્લસ હાઇડ્રોસિલ, દેટ ઇઝ ગિબન્સ હર્નિયા હાઇડ્રોસિલ. મોસ્ટ કોમન સાઇટ ઓફ એક્વાય ડાયવર્ટિકલ એન્ડ સ્મોલ ઇન્ટેસ્ટાઇન, ડ્યુડેનમ. ઓકે, કઈ સાઇટ હે most common site for acquired diverticula in small intestine. Acquired diverticula in small intestine, most common site that is duodenum. Okay, duodenum માં D2 of duodenum, most common site of acquired diverticula. hernia hydrocele gibson. ઓકે, તો મેમોગ્રામ કરીએ. પોપકોર્ન કેલ્સિફિકેશન, ફાઇબ્રોએડિનોમા. આ કયું છે? ઇટ ઇઝ ફિલોઇડ ટ્યુમર, લીફ લાઇક જેવું દેખાય, નો લિમ્ફ નોડ સીન, બિનાઇન મોર દેન મેલિગ્નન્ટ, સિમ્પલ માસ્ટેક્ટોમી, વાર્ડ લોકલ એક્સિજન. ઓકે, then this is breast conservation surgery. એમાં શું કરી? વાઇડ લોકલ એક્સિજન કરી સૌથી પહેલાં. ઓકે, વાઇડ લોકલ એક્સિજન ઓફ ધ 1 સેન્ટીમીટર માર્જિન ફર્સ્ટ. ઓકે, અને એ શેના માટે કરી? બેસ્ટ કન્ઝર્વેશન સર્જરી ફોર અર્લી બ્રેસ્ટ કેન્સર T1T2. બીજું કરશે સેકન્ડ નંબરમાં કરશે દેટ ઇઝ રેડિયોથેરાપી ટુ રિમેનિંગ બ્રેસ્ટ. રિમેનિંગ બ્રેસ્ટ હશે એનું રેડિયોથેરાપી કરી દઈશું. પછી ત્રીજું દેટ ઇઝ એક્સિલરી મેનેજમેન્ટ કરશું. દેટ ઇઝ નોડ પોઝિટિવ હોય તો એક્સિલરી ડાયસેક્શન, અને નોડ નેગેટિવ તો સેન્ટિનલ નોડ બાયોપ્સી, અને ચોથું ફોલોઅપ. ઓકે, ચોથું ફોલોઅપ. આ 4 છે. પહેલાં વાઇડ લોકલ એક્સિજન કર્યું, રેડિયોથેરાપી, એક્સિલરી મેનેજમેન્ટ, ફોલોઅપ, 4 થઈ ગયું. ઓકે, પછી આ સ્ટાર્ટિંગ છે દેટ ઇઝ ડે કેર સર્જરી. ડે કેર સર્જરીની ડેફિનેશન કરી દો. ડે કેર, સેમ ડે સર્જરી, એડમિટેડ એન્ડ ડિસ્ચાર્જ વિથિન 12 hours. ઓવરનાઇટ સ્ટે, that is 23 hour admission plus early morning discharge. Okay, 23 નો એડમિશન, early morning discharge. શોર્ટ સ્ટે સર્જરી, એડમિશન અપ ટુ 70 hour. સિલેક્શન ક્રાઇટેરિયા કયા? ઓકે, સિલેક્શન ક્રાઇટેરિયા મેડિકલ, સોશિયલ, સર્જિકલ. મેડિકલમાં ફિઝિયોલોજિકલ મોર દેન ક્રોનોલોજિકલ, એસ સ્ટેટસ મોર દેન 2. ઓકે, કેરફુલ રિવ્યૂ ઇન્વોલ્વ, એનેસ્થેટિસ, BMI લેસ દેન 40 હોય, સર્જરી નોટ કોન્ટ્રાઇન્ડિકેટેડ. કયા તો ફિઝિયોલોજિકલ, ક્રોનોલોજી, એસ સ્ટેટસ મોર દેન 2, કેરફુલ રિવ્યૂ કરવાનું. ઓકે, અને BMI લેસ દેન 40, સર્જરી નોટ કોન્ટ્રાઇન્ડિકેટેડ. સોશિયલ અવેબિલિટી ઓફ રિસ્પોન્સ એડલ્ટ કેરર ફોર ફર્સ્ટ 24 hours. ઓકે, રિસ્પોન્સિબલ એડલ્ટ કેરર હોવું જોઈએ. સુટેબલ હોમ કન્ડિશન હોવી જોઈએ, અને એબિલિટી ટુ કોન્ટેક્ટ હોસ્પિટલ ઇન એમરજન્સી. અને સર્જિકલમાં ઓપરેશન અપ ટુ 2 hours. ઓકે, રિકોગ્નાઇઝ ડે કેર સર્જરી. એલિજિબિલિટી બેઝડ ઓન ASA ગ્રેડ 1 and 2 હોય તો સ્ટેન્ડ એલોન ડે કેર યુનિટ. 3 હોય તો ઇન્ટિગ્રેટેડ ડે કેર સર્જરી સેન્ટર. 1 and 2 હોય તો સ્ટેન્ડ એલોન ડે કેર યુનિટ. 3 હોય તો ઇન્ટિગ્રેટેડ ડે કેર સર્જરી સેન્ટર. ઓકે, અધર ક્રાઇટેરિયા શું? BP 180 થી 100 એટલું હોવું જોઈએ, લેસ દેન 180/100. ડાયાબિટીક હોય તો HbA1c લેસ દેન 8.5 હોવું જોઈએ. ઓકે, સ્કીપ મોર્નિંગ ડોઝ. ઇલિજિબલ, ઓકે, ઇલિજિબલ ફોર BMI, ઓકે, દેટ ઇઝ લેસ દેન 40 હોય સરફેસ પ્રોસિજર, લેસ દેન 38 હોય તો લેપ્રોસ્કોપિક પ્રોસિજર. BMI એલિજિબલ કરી દે, લેસ દેન 40 હોય તો સરફેસ પ્રોસિજર, લેસ દેન 30 હોય તો લેપ્રોસ્કોપિક. વેલ કંટ્રોલ કેસ ઓફ ઇપિલેપ્સી આર ઇલિજિબલ. એનેસ્થેસિયા અને એનાલ્જેસિયા યુઝ. ટોટલ ઇન્ટ્રાવેનસ એનેસ્થેસિયા. પ્રોપોફોલ ડિક્રીઝ પોસ્ટ ઓપરેશન નોઝિયા વોમિટિંગ. ઓકે, પ્રોપોફોલિયોથી ઘટાડે. પોસ્ટ ઓફ એનાલ્જેસિયા, ઇન્ફિલ્ટ્રેશન વિથ બુપીવાકેન, લોંગ એક્ટિંગ મોસ્ટ કાર્ડિયોટેક્સિક. ઓકે, તો પોસ્ટ ઓફ કહીએ તો બુપીવાકેન અને ટોટલ ઇન્ટ્રાવેનસ એનેસ્થેસિયા ડે કેર માટે. પોસ્ટ ઓફ મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન કહીએ નોઝિયા પ્લસ વોમિટિંગ. ઓકે, નોઝિયા વોમિટિંગ અને એસેસ્ટ યુઝિંગ FPEL સ્કોર. કયો સ્કોર? દેટ ઇઝ FPEL સ્કોર. મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન રિક્વાયર રીએડમિશન. ઓકે, most common complication require readmission, that is hemorrhage. Okay, hemorrhage require readmission and pain. બીજી complication pain. Okay, discharge criteria કયો? discharge criteria vital sign stable, orient, time, place, person, adequate pain control હોય, oral fluid લેતું હોય, minimum wound discharge, days walk, responsible adult. Okay, IRAS protocol શું છે? activities pre-operative, intraoperative, post-operative. Pre-operative counseling, avoid mechanical bowel preparation. Okay, due to fluid plus electrolyte imbalance, permitted to prior to surgery, solid up to 6 hours, clear carbohydrates up to 2 hours. Okay, solid up to 6 hours and clear carbohydrate rich liquid clear carbohydrate rich liquids up to 2 hours. Surgical approach that is minimally invasive. Okay, bupivacaine infiltration, keep patient warm, nausea, vomiting, prophylaxis, at least 2 class of medication. Post-operative use NSAIDs, avoid opioids within 24 hours, discontinue IV fluid, start liquids, ambulate karo, avoid drain pain, early removal
ટીપીએન વાત કરીએ, વોટ ઇઝ ધ કોમ્પ્લિકેશન ઓફ ટીપીએન, ડાયરેક્ટ એ જોઈએ. ટોટલ પેરિફેરલ ન્યુટ્રિશન, એટલે કોમ્પ્લિકેશન તો સેન્ટ્રલ લાઇન અને ફીડિંગ રેજીમેન. તો સેન્ટ્રલ લાઇન હોય તો ન્યુમોથોરેક્સ, અરિથમિયા, થ્રોમ્બોસિસ, એર એમ્બોલિઝમ, માઇગ્રેશન, કેથેરેટ રિલેટેડ સેપ્ટિસ, યાદ રાખો મોસ્ટ કોમન કેથેટર રિલેટેડ સેપ્ટિસ. અને ફીડિંગમાં હાઇપરગ્લાઇસેમિયા મોસ્ટ કોમન. બાકી એક્સેસ વેટ ગેઇન, કોલેસ્ટેસિસ હોય તો વિથહોલ્ડ ટીપીએન, તો માઇક્રોન્યુટ્રિયન ડેફિશિયન્સી મોસ્ટ કોમન ઝિંક, અને રીફીડિંગ સિન્ડ્રોમ થાય. ઓકે, રીફીડિંગ સિન્ડ્રોમ થાય. ઓકે, પછી કેથેટર રિલેટેડ સેપ્ટી મોસ્ટ કોમન કીધું તો ઓન ફ્લુઇડ એડમિશન, ફીવર પ્લસ ચીલ એન્ડ રાઇગર્સ, આઈવી ઇન્વેસ્ટિગેશન કલ્ચર ફ્રોમ ધ કેથેટર ટ્રી, પેરિફેરલ લાઇન, સેન્ટ્રલ લાઇન. કેથેટરની ટીપમાંથી લેશો, સેન્ટ્રલ લાઇન, પેરિફેરલ લાઇનમાંથી લેશું. રિમૂવ કેથેટર ઇફ ઇટ ઇઝ સોર્સ. ઓકે, રીફીડિંગ સિન્ડ્રોમ શું છે? લાર્જ ક્વોન્ટિટી ઓફ ન્યુટ્રિશન ગિવન ટુ ધ ક્રોનિકલી માલનરિસ્ટને કેટલું યાદ દીધું. અને મેઇન કોઝ ઓફ ડેથ કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર, અરિથમિયા. મેઇન કોઝ શું? કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર, અરિથમિયા. મેટાબોલિક ડીરેન્જમેન્ટ શું હશે? તો કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફેટ ઘટી જશે, મેગ્નેશિયમ ઘટશે, ફ્લુઇડ ઓવરલોડ. ઓકે, કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફેટ, પોટેશિયમ ઘટશે, કેલ્શિયમ ઘટશે, ઓકે, ફોસ્ફેટ ઘટશે, ઓકે, અને મેગ્નેશિયમ ઘટશે, ફ્લુઇડ ઓવરલોડ. ઓકે, અને પેશન્ટ એટ રિસ્ક ઓફ ડેવલપિંગ રીફીડિંગ સિન્ડ્રોમ. કયા કયા એને રિસ્ક છે? તો બીએમઆઈ બહુ ઓછું હોય, અનઇન્ટેન્સ વેઇટ લોસ મોર દેન 15 વિધિન લાસ્ટ 3 to 6 months, લિટલ ઓર નોન ન્યુટ્રિશન ઇન્ટેક ફોર મોર દેન 10 days, decrease potassium, phosphate, magnesium prior to the feeding. more than one factor હોય. પેશન્ટ રિસ્ક ઓફ ડેવલપિંગ, ઓકે, બીએમઆઈ લેસ દેન 16 હોય, અને ઇન્ટેન્સ વેઇટ લોસ હોય મોર દેન 15. ઓકે, લિટલ નો ન્યુટ્રિશન, કેલ્શિયમ, ફોસ્ફેટ, મેગ્નેશિયમ. પ્રિવેન્શન શું કરશું? ઇન્ક્રીઝ ફીડિંગ ગ્રેજ્યુઅલી. ઓકે, ઇનિશિયલી 10 કિલોકેલ પર કેજી પર ડે, અને ફૂલ ફીડ્સ ઇન 4 to 7 days. ઓકે, ઇન્ક્રીઝ ફીડ ગ્રેજ્યુઅલી. સ્ટ્રિક્ટ ઇલેક્ટ્રોલાઇટ નેવર મોનિટરિંગ, સ્ટ્રિક્ટ ઇલેક્ટ્રોલાઇટ લેવલ્સ મોનિટરિંગ કરવા છું, અને થાઇમિન સપ્લિમેન્ટેશન. ઓકે, થાઇમિન સપ્લિમેન્ટેશન આ બધું. અને લિવર ડિસ્ફંક્શન અને ટીપીએન